Good morning, children. So, today we are in lecture number 15 of English Grammar. Our topic which we have continued is transformation of sentences. Okay, children. Now see, up to this time, we have studied affirmative, assertive, negative. We have studied interrogative. We have studied voice. We have studied different types of sentences. Today, it is our last topic of grammar. Last topic of grammar. That is simple, compound, complex. Now see children, in 10th standard, you have studied what is meant by simple sentence, what is meant by compound sentence, and what is meant by complex sentence. Now, as you know, we have studied that, but we will study little bit in detail how compound is made, how complex is made, and how simple. अच्छा पहला हम तुमने ये उसे पाइस compound कौन क्या है, complex कौन क्या है, simple कौन क्या है. पची तुम्हारे interchange कराओगे से connecting थी. बद्दी वस्तु तुमने लगा लिस. पची तुम interchange करोगे तो तुम्हें simple, compound, complex बिल्कुल clear हो जाएगा. So we will start our lecture with simple sentence. What is meant by simple sentence? Simple sentence. What is meant by simple sentence? It is a sentence. It is a sentence with one. Complete verb. अच्छा, what is meant by complete verb? जो एक वस्तु समझो छो हर एक sentence में एक verb तो हो जाते verb को भी कोई sentence में बनवानो नहीं. Verb is a heart of a sentence. हवे verb complete छे कि incomplete छे ये जो हमारे पास शुरू करने पर से तो कैसे आपने check करो. हवे जो active passive तो मैं भाई आ चुका ट्रांसेटिव और इंट्रांसेटिव वर्ब. ट्रांसेटिव वर्ब ने अपने अपडेट वर्ब तरीके ले शु. अच्छा, नाउ कमिंग टू द डेफिनेशन. सिंपल डेफिनेशन, व्हाट इज मीन बाय सिंपल सेंटेंस? इट इज अ सेंटेंस विद वन कंप्लीट वर्ब. अच्छा, हमें उसे को मिल रहा है राम राइट्स. હવે જો મેં શું લખ્યું છે રામ રાઇટ્સ. રાઇટ્સ ફોર વર્બ થઈ ગયો. ઓકે, ગુડ. હવે હું મારી જાતને પૂછીશ વોટ રામ રાઇટ્સ. મેં એટલું લખી નાખ્યું રામ રાઇટ્સ તો ટેકનિકલી આ સેન્ટેન્સ હું પૂરું ન પાડી શકું કે સેન્ટેન્સ નથી. સમજાયું? બટ ઇફ આઈ ટુ આસ્ક અ ક્વેશ્ચન વોટ રામ રાઇટ્સ, આઈ ડોન્ટ નો રામ રાઇટ્સ ઓફ એકર, Ram writes a poem, Ram writes an essay, Ram writes a novel. Novel in the kitchen, essay in the kitchen, poem in the kitchen, lesson in the kitchen. I come and nothing. I come and nothing. What Ram writes? I don't know. What Ram writes? I don't know. Ram writes a lesson, Sachu. Ram writes a poem, Sachu. Ram writes an essay, Sachu. Ram writes a novel, Sachu. To complete verb apne kahi nahi shuru kar. To chalo. Suppose main bol Ram writes a letter. Ram writes a letter. Verb kyo chhe? Write. Acha, verb ne main shun puchu? What? Shun puchu? What? Shun puchu ne? What? Shun puchu? What? Hamesha verb ne what puchu? So answer. Shun puchu what? If I ask what? And if
I get an answer in the sentence. It is called complete verb. समझेंगे यू? जो verb ने what पूछो, अन्य मने answer क्या ने क्या आज मरे, तो इमारो verb complete verb क्या है? Clear to you भाई? Okay. Ram writes a letter. What Ram writes? A letter. What Ram writes? A letter. तो इसको मेरी जो complete verb. सो मेरी जो complete verb. आया जो Ram writes. What I don't know. He writes a poem, he writes a lesson, he writes an essay, he writes a novel. क्या खबर नहीं होती? I have a full clear chain. What Ram writes? Ram writes a letter. तो आसुन देखियो simple sentence. Next, आसे की सुन क्या बात? Complete verb क्या बात? सुन क्या बात? Complete verb. Okay? आपे तुमने theoretically समझायो, अबे तेरे definition में समझाऊँ जो. जो. What is the definition of the verb? Which sentence is called complete sentence? Which sentence is called complete sentence? Which sentence is called complete sentence? Barabar? तो मैंने टेक्निकली ये नहीं रखा आपने ask your answer, ask what सो चौथा जवाब आपने what ask verb to the verb of the given sentence बराबर, सो कुछ वालों चे जोएल जो फ्री थी, ask what to the verb of given sentence, and if we get answer in the same sentence, it is called complete verb. It is called complete verb. That is simple sentence. मुझे जो बेसिक बताने हैं भाई, simple sentence कौन है क्या भाई? जो, फॉलो दी बोलो जो. What is simple sentence? It is a sentence with one complete verb. अंदर लो पीएफ दी. हमें मने ये कवर नहीं थी. Complete verb कौन है क्या भाई? I'm just like a lemon. Complete verb being complete verb, क्या बोलते हो जाओ? तो simple सादी technical में तुमने definition आ गई. सुन कर बोलो. Verb मती sentence show करो. Sorry, sentence मती verb show करो. बराबर छे? रख जी verb में आपने सुन कुछ बोलो. What कुछ बोलो. सुन कुछ बोलो. What? Ask what to the verb of given sentence. And if the answer is given in the same sentence, it is called complete sentence. Samjhe you? It is called complete sentence. And so kya hai? Simple sentence. So kya hai? Simple sentence. Clear for you? Okay. Now let me chal. Example. Goes to school. अच्छा, अब क्या चाहिए? Goes.
શું પૂછ્યું? વોટ શું પૂછ્યું? વોટ બરાબર છે. વોટ ઇઝ બોય ડુ હી ગોઝ ટુ સ્કૂલ. શું મળી ગયો આન્સર? સિમ્પલ સેન્ટેન્સ. શું મળી ગયો? સિમ્પલ સેન્ટેન્સ. ક્લિયર થઈ ગયું ભાઈ? દિસ ઇઝ કોલ સિમ્પલ સેન્ટેન્સ, રાઈટ? દિસ ઇઝ કોલ સિમ્પલ સેન્ટેન્સ. ઇટ ઇઝ અ સેન્ટેન્સ વિથ વન કમ્પ્લીટ વર્બ. અને વર્બ કમ્પ્લીટ છે કે ઇનકમ્પ્લીટ ગોઠવા માટે આપણે શું પૂછવાનું છે? વર્બને વોટ પૂછવાનું છે. શું પૂછવાનું છે? વોટ. વોટ પૂછ્યું અને જો મને સેન્ટેન્સમાં જવાબ મળે છે તો એનો સિમ્પલ સેન્ટેન્સ કહેવાય. રાધા સિંગ્સ અ સોંગ. વોટ રાધા સિંગ્સ? અ સોંગ. છે આન્સર ક્યાં ક્યાં? અચ્છા, બોય ગોઝ ટુ સ્કૂલ. વોટ ઇઝ ધ બોય ડુ? હી ગોઝ ટુ સ્કૂલ. રામ રાઇટ્સ અ લેટર. વોટ ડઝ રામ ડુ? હી રાઇટ્સ અ લેટર. બની ગયું? સો ઇટ ઇઝ કોલ્ડ સિમ્પલ સેન્ટેન્સ. આપણો ફર્સ્ટ પાર્ટ થયો, બરાબર છે? સિમ્પલ સેન્ટેન્સ બધાને ક્લિયર થઈ ગયું ભાઈ? નાઉ વી વિલ શિફ્ટ ઓવર ટુ સેકન્ડ પાર્ટ. ઇટ ઇઝ કોલ્ડ કમ્પાઉન્ડ સેન્ટેન્સ, રાઈટ? સિમ્પલ સેન્ટેન્સીસ આર જોઈન્ટ. મેં એવું નથી કહ્યું. વેન ટુ કમ્પ્લીટ સેન્ટેન્સીસ આર જોઈન્ટ, મેં એવું નથી બોલ્યું. મેં ખાલી સિમ્પલ અને સાદી ભાષામાં કીધું. વેન ટુ સેન્ટેન્સીસ આર જોઈન્ટ વિથ કનેક્ટિવ્સ લાઈક એન્ડ યેટ બટ સો, ઇટ ઇઝ કોલ્ડ કમ્પાઉન્ડ સેન્ટેન્સ. એટલે એક સેન્ટેન્સ તમારો કમ્પ્લીટ એવું હોય અને એક ઇન્કમ્પ્લીટ એવું હોય, ઘણી વાર બે કમ્પ્લીટ હોય, ઘણી વાર બે ઇન્કમ્પ્લીટ હોય. વી આર કનેક્ટેડ વિથ ટુ સેન્ટેન્સીસ, ટુ વર્બ્સ. આપણે કમ્પાઉન્ડ સેન્ટેન્સમાં બે સેન્ટેન્સ અને બે વર્બથી મતલબ છે, બે કમ્પ્લીટ કે ઇન્કમ્પ્લીટ સેન્ટેન્સથી મતલબ નથી. આ બિલકુલ સ્પષ્ટ સમજી લેવાનું. બે કમ્પ્લીટ સેન્ટેન્સ એ જોઈન્ટ થાય, એક કમ્પ્લીટ એક ઇન્કમ્પ્લીટ એ જોઈન્ટ થાય, અને બે ઇન્કમ્પ્લીટ એ જોઈન્ટ થાય. ટૂંકમાં કનેક્ટિવ હોવો જોઈએ અને બે વર્બ હોવા જોઈએ. બોલામાં કેમ એક કમ્પ્લીટ વર્બ હોવો જોઈએ? આમાં બે વર્બ હોવા જોઈએ. પછી કમ્પ્લીટ ઇન્કમ્પ્લીટ આગળના સ્ટેજ એવા છે, એ તમે શીખવાડે છે. અત્યારે પ્રાઇમરી સમજવાનું છે, રાઈટ? ઓકે, એક્ઝામ્પલ. હી રેન ફાસ્ટ. હી રેન ફાસ્ટ, યેટ યેટ હી મિસ્ડ મિસ્ડ હર ટ્રેન. હી રેન ફાસ્ટ, યેટ હી મિસ્ડ ધ ટ્રેન. અચ્છા, કનેક્ટિવ ક્યાં છે? યેટ. ક્યાં છે કનેક્ટિવ? યેટ. અચ્છા, પહેલો ભાગ કયો થયો? હી રેન ફાસ્ટ. આગળનો ભાગ થયો હી મિસ્ડ ધ ટ્રેન. બીજો ભાગ થયો, બરાબર?
બે સેન્ટેન્સીસ થઈ ગયા, જો શરત તો વાય. અચ્છા, પહેલા સેન્ટેન્સમાં વર્બ ક્યાં છે? રેન. ક્યાં છે વર્બ? રેન. પેલો વર્બ બની ગયો. અચ્છા, બીજા સેન્ટેન્સમાં વર્બ ક્યાં છે? મિસ્ડ. ક્યાં છે વર્બ? મિસ્ડ. બીજો વર્બ બની ગયો. અચ્છા, તમારી જે ક્રાઇટેરિયા છે એ ફૂલફિલ થઈ ગયો. ટુ સેન્ટેન્સ વન કનેક્ટેડ. હી રેન ફાસ્ટ યેટ હી મિસ્ડ ધ ટ્રેન. એક કનેક્ટિવ આવી ગયો, બે સેન્ટેન્સ આવી ગયા. આને કહેવાય કમ્પાઉન્ડ સેન્ટેન્સ. શું કહેવાય? કમ્પાઉન્ડ સેન્ટેન્સ. હી રેન ફાસ્ટ યેટ હી મિસ્ડ ધ ટ્રેન. આ કયો બની ગયો? કમ્પાઉન્ડ સેન્ટેન્સ. કયો બની ગયો? કમ્પાઉન્ડ સેન્ટેન્સ. ક્લિયર થઈ ગયું છોકરાઓ? ઓકે, નાઉ લેટ્સ સી. Next example. Work hard. Work hard. So that you may pass. You may pass. બરાબર. અચ્છા, પહેલો સેન્ટેન્સ કયો? પહેલો ભાગ કયો છે? વર્ક હાર્ડ. ખાલી વર્ક છે તમારો વર્બ છે, બરાબર છે. પછી કનેક્ટિંગ ક્યાં આવ્યો? સો. બીજો સેન્ટેન્સ કયો છે? ધેટ યુ મે પાસ. મે તમારો કયો થઈ ગયો? વર્બ. બરાબર છે. તો સેન્ટેન્સ નંબર ટુ પ્લસ કનેક્ટિવ પ્લસ સેન્ટેન્સ નંબર વન. તો આ કયો થઈ ગયો? કમ્પાઉન્ડ સેન્ટેન્સ. વર્ક હાર્ડ તમારો એક સેન્ટેન્સ બન્યો. સો તમારો બીજો કનેક્ટિવ બન્યો. ધેટ યુ મે પાસ તમારો બીજો સેન્ટેન્સ બન્યો. અચ્છા, વર્ક હાર્ડમાં વર્બ ક્યાં છે? તો કે વર્ક. કનેક્ટિવ થયો છે તો કે સો. ધેટ યુ મે પાસ તમારો વર્બ ક્યાં આવ્યો? મે. સમજાઈ ગયું? સો ધીસ ઇઝ કોલ કમ્પાઉન્ડ સેન્ટેન્સ. બેઠી ગયું મગજમાં? ઓકે, ગુડ. યેટ ફોર થર્ડ સેન્ટેન્સ. કમ
sentences. And two sentences are joined with connectives of of noun clause, adjective clause, and third, different types of adverb clause. Different types of adverb clause. It is called complex sentence. After complex sentence, complex shape, you can make it a suggestion. See, what is my definition? When two sentences are joined with different connectives of noun clause, adjective clause, and different types of adverb clause, it is called complex sentence. However, you are having thousands of connectives over here. So compound ma aapke paas ekdam limited connective hota. And yet, but so, aama kitla bada connectives chhe. એટલે આમાં તમારે શું ધ્યાન રાખવાનું થિંકિંગ જો 95% લોકો તમને શીખવાડી દઈશ 5% તમારું નોલેજ વાપરવાનું કે કયા સેન્ટેન્સ તમને શું પૂછે છે તમારે કયો કનેક્ટિવ એડ કરવાનો અંડરસ્ટુડ સેન્ટેન્સ ટ્રિકી હોય સપોઝ હું તમને કહું વેન આઈ કેમ ટુ યોર પ્લેસ યુ આર નોટ ધેર તરત તમે ઉતાવળમાં કહેશો એડવર્બ ક્લોઝ ઓફ પ્લેસ બનાવ્યો હા કે સર આમાં પ્લેસ બનાવ્યો વેન આઈ કેમ ટુ યોર પ્લેસ યુ આર નોટ ધેર બટ આઈ ફોલો કરે જો ધ્યાનથી સમજો વેન આઈ કેમ ટુ યોર પ્લેસ યુ વર નોટ ધેર ધેટ શોઝ ટાઈમ કે જે તે સમયે હું તારે ત્યાં આવ્યો ત્યારે તું નહોતો સમજાવું બી કેરફુલ હું તમને હાઉ સિમ્પલ ભાષામાં શીખવાડી દઈશ જો કનેક્ટિવ સિલેક્શન થવું પડશે બેટા યુ હાવ ધેટ આઈ કેનોટ હેલ્પ યુ આઉટ એ તમારે થિંક કરવાનું કે કયા સેન્ટેન્સમાં કયો કનેક્ટિવ પ્રોપરલી સિલેક્ટ કરવો વિચ ક્યારે વપરાય તો એક વસ્તુ સમજો વિચ છે ઇનઓર લિવિંગ વસ્તુ માટે વપરાય
અને લિવિંગ વસ્તુ માટે શું વપરાય છે? ટુ વપરાય છે. શું વપરાય છે? નોન લિવિંગ માટે વીચ વપરાય, લિવિંગ વસ્તુ માટે ટુ વપરાય. હું તો અબોય ઇન અ રેડ શર્ટ, બરાબર? તો આન્સર એમ શું બનશે? અબોય હુ ઇઝ ઇન અ રેડ શર્ટ ઇઝ માય બ્રધર. સપોઝ એમ કહો અબોય ઇન અ રેડ શર્ટ ઇઝ માય બ્રધર, તમારે કોમ્પ્લેક્સ બનાવવું તો શું બનાવવું પડે? બોય લિવિંગ છે કે નોન લિવિંગ છે? લિવિંગ, બરાબર? અ બોય હુ ઇઝ ઇન અ રેડ શર્ટ ઇઝ માય બ્રધર. હવે જોજો બીજો ખોટો સેન્ટેન્સ. ભાવનગર ઇઝ અ બ્યુટિફુલ સિટી. તો એમ લખી આપું, ભાવનગર ઇઝ અ સિટી હુ ઇઝ બ્યુટિફુલ. આપણું ભાચો પડે કે ખોટું પડે? ખોટું પડે. એટલે ભાવનગર લિવિંગ છે કે નોન લિવિંગ છે? નોન લિવિંગ વસ્તુ છે. તેમાં કઈ વસ્તુ અલગ છે? વિચ વાત છે? ભાવનગર ઇઝ અ સિટી વિચ ઇઝ બ્યુટિફુલ. સમજાઈ ગયું? અને લિવિંગ વસ્તુ માટે આપણે શું વાપરશું? વિચ, સોરી, હુ વાપરશું. અને નોન લિવિંગ વસ્તુ માટે શું વાપરશું? વિચ વાપરશું. એન આઈડિયા? જો બંને એક્ઝામ્પલ મેં તમને આપ્યા, અ બોય હુ ઇઝ ઇન અ રેડ શર્ટ ઇઝ માય બ્રધર. બોય લિવિંગ છે કે નોન લિવિંગ છે? લિવિંગ. ભાવનગર ઇઝ અ સિટી વિચ ઇઝ બ્યુટિફુલ. ભાવનગર લિવિંગ છે કે નોન લિવિંગ છે? તો મેં નહીં જોયું. આવડી ગયા તમારા એડજેક્ટિવ ક્લોઝના કનેક્ટિવ. હવે સૌથી ઇમ્પોર્ટન્ટ કનેક્ટિવ જો લખાવું છું. નાઉન ક્લોઝ અને એડજેક્ટિવ આપણી પાસે લિમિટેડ કનેક્ટિવ હતા. હવે આપણે ઇમ્પોર્ટન્ટ વસ્તુ ચાલુ હોય, કોન્સન્ટ્રેટ હોય. સી, different types of adverb clauses, different types of adverb clauses, different types of adverb clauses. Okay children, now we will shift over to different types of adverb clauses. Number one, adverb clause, હું પેલા શોર્ટ વાળા પણ જોઈ તમે જોઈ લેજો કે ચીલિયા થોડી ઓછી છે. એડવર્બ ક્લોઝ ઓફ ટાઈમ, એડવર્બ ક્લોઝ ઓફ ટાઈમ. અચ્છા, એડવર્બ ક્લોઝ ઓફ ટાઈમ ના કનેક્ટિવ કયા કયા આવશે? તો કે છે વિચ, સિન્સ, અબો. શું આન્સર આવશે? વેન, સોરી વિચ નહીં, સોરી વેન, સિન્સ, એસઆર સી, સિન્સ અગો, બિફોર, બરાબર? એડવર્બ ક્લોઝ ઓફ ટાઈમ બતાવે છે. શું બતાવે છે? ટાઈમ. વેન આઈ કેમ ટુ યોર પ્લેસ યુ વર નોટ ધેર. આઈ લિવ ઇન ભાવનગર સિન્સ લાસ્ટ 20 યર્સ. લોંગ અગો ધેર લિવ ધ પાઇપ પાઇપર. આ બધા તમે સેન્ટેન્સીસ બન્યા છો. શું બતાવે છે? એડવર્બ ક્લોઝ ઓફ ટાઈમ બતાવે છે. શું બતાવે છે? એડવર્બ ક્લોઝ ઓફ ટાઈમ. સમજાઈ ગયું ભાઈ? હવે હવે બીજા ભાગે એડવર્બ ક્લોઝ ઓફ પ્લેસ, એડવર્બ ક્લોઝ ઓફ પ્લેસ જગ્યા બતાવે છે. શું બતાવે છે? એડવર્બ ક્લોઝ ઓફ પ્લેસ. એનો એક જ કનેક્ટિવ છે. હેલો, વેર. એમાં કયો કનેક્ટિવ છે? વેર. એડવર્બ ક્લોઝ ઓફ પ્લેસમાં એક જ કનેક્ટિવ છે, વેર. સમજાઈ ગયું? પછી ત્રીજો આવે છે એડવર્બ ક્લોઝ ઓફ રીઝન. એડવર્બ ક્લોઝ ઓફ રીઝન એમાં કયો કનેક્ટિવ આવશે? મેઇન કનેક્ટિવ બીકોઝ. પેલો આવશે બીકોઝ, બીકોઝ, સો અને સો દેટ, બરાબર? બીકોઝ અને સો આ બે મેઇન કનેક્ટિવ આવશે. આઈ વોઝ ઇલ બીકોઝ આઈ ડ્રેન્ચ માય સેલ્ફ ઇન ટ્રેનિંગ. આઈ ડીડ નોટ ગો ટુ સ્કૂલ, so I played cricket. So many gya, adverb clause of reason. So many you, adverb clause of reason. Samjhai gyu? Pachhi chotko aave, adverb clause of purpose. So aave purpose. Adverb clause of purpose. Aave jo, reason, result and purpose. I bahu najik ka sentence chhe, ma dhyan ka. એમાં ઉતાવળ નહીં કરવાની, સેન્ટેન્સ ઓફ થિંકિંગ કરવાનું, રાઈટ? એમાં શું આવશે? સો અને સો દેટ, સો પણ આ બે કનેક્ટિવ આવશે.
अगर छोकरा तुमने हम लगा कहीं रीजन में शो आ गए पर्पस में शो आ गए तो अटलेस में कि बेटा सेंटेंस ने ध्यान रखी समझवा सेंटेंस वाचो ने तरह तुमने खबर पड़ी जैसे हम रीजन को छु के पर्पस को छु रीजन छे के पर्पस छे बी केयरफुल समझे यू दिस इज कॉल्ड एंड ऑफ क्लॉज ऑफ पर्पस ओके पछी फिफ्थ पाव छु एडवर्ब एडवर्ब क्लॉज ऑफ एडवर्ब क्लॉज ऑफ रीजन एडवर्ब क्लॉज ऑफ रीजन व्हिच एमा सो ऑफ सेड because because and so adverb clause of reason reason is saying so bata rahe ek spasht vastu karna tha aap karo kaam tha work hard so that you may pass but work hard so that you may pass ye so bata rahe adverb clause of reason bata rahe so bata rahe adverb clause of reason barabar hai pachhi tumne bata rahe adverb clause of contrast adverb एडवर्ब क्लॉज ऑफ कॉन्ट्रास्ट अच्छा कॉन्ट्रास्ट એટલે ઓપોઝિટ ઈ તો તર્ક ખબર પડી જાય પેલો સેન્ટેન્સ નેગેટિવ હોય બીજો સેન્ટેન્સ પોઝિટિવ હોય બીજો સેન્ટેન્સ પોઝિટિવ હોય પેલો સેન્ટેન્સ નેગેટિવ હોય બરાબર છે અચ્છા એમાં શું આવશે તો નો ઓન ટુ ઇવન ટુ
हम बराबर है एनो क्लॉज ऑफ कंडीशन कंडीशन हमारा सिंपल है हमारे का चाहिए कुछ हेलो इफ हेलो इफ इफ यू वर्क हार्ड यू विल पास इफ यू रन फास्ट यू विल गेट द ट्रेन इफ यू टेल लाइज आई पनिश यू सो बड़ी यू एडवर्ब क्लॉज ऑफ कंडीशन सो दिस आर द नाइन टाइप्स ऑफ एडवर्ब क्लॉजेस वेयर कनेक्टिव्स आई मेड यू टू राइट તમારે લેક્ચર છોકરાઓ ડાઉનલોડ કરી લેવાનો અને મારા બહુ સમજાય ત્યાં સુધી જોઈ રાખવાનો અને તમને પરફેક્ટલી બધા કનેક્ટિવ પર મગજમાં આવે અને તમે સેન્ટેન્સ બનાવી શકો સમજાવ સો આઈ હેવ ટોટ યુ વોટ ઇઝ મીન બાય સિમ્પલ સેન્ટેન્સ આઈ હેવ ટોટ યુ વોટ ઇઝ મીન બાય કમ્પાઉન્ડ સેન્ટેન્સ આઈ હેવ ટોટ યુ વોટ ઇઝ મીન બાય કોમ્પ્લેક્સ સેન્ટેન્સ હજી મેં સિમ્પલ કમ્પાઉન્ડ કોમ્પ્લેક્સ ચાલુ કર્યું નથી સમજો મેં તમને ખાલી બેઝિક્સ જ સમજાવ્યું છે હવે ઇન્ટરચેન્જ કરવાનું છે સિમ્પલમાંથી કમ્પાઉન્ડ કોમ્પ્લેક્સમાં જવાનું કમ્પાઉન્ડમાંથી કોમ્પ્લેક્સમાં જવાનું કોમ્પ્લેક્સમાંથી સિમ્પલમાં જવાનું એન્ડ સો એ ઘણું બધું અઘરું આગળ બાકી છે આ મેં તમને ખાલી બેઝિક સમજાવ્યા કમ્પાઉન્ડ સેન્ટેન્સ કોને કહેવાય સિમ્પલ સેન્ટેન્સ કોને કહેવાય એન્ડ હાઉ કેન યુ રેકોગ્નાઇઝ અ કોમ્પ્લેક્સ સેન્ટેન્સ ઓકે નાઉ લેટ અસ રાઇટ સમ એક્ઝામ્પલ્સ એક્ઝામ્પલ્સ રાઇટ નંબર 1 વેન I came to your place, came to your place. You were not there. You were not. You were not there. બરાબર અને કોમ્પ્લેક્સ નું છોકરાને ધ્યાન રાખો ઘણી વાર સેન્ટેન્સ કનેક્ટિવિટી ચાલુ થતો હોય ઘણી વાર સેન્ટેન્સ માં કનેક્ટિવ વચ્ચે આવતો હોય ઘણી વાર કોમ્પ્લેક્સ કનેક્ટિવ છે આવતો ધ્યાન રાખો વજો આમાં મારી મેનથી કનેક્ટિવ ચાલુ થાય છે બરાબર તમારે કનેક્ટ કરી લો હવે સેન્ટેન્સ અગિયાર ભાગ જો આઈ કેમ ટુ યોર પ્લેસ આગળનો ભાગ કરી ગયો યુ આર નોટ ધેર આ બીજો ભાગ કરી ગયો બે સેન્ટેન્સ બે એક કનેક્ટ બરાબર આમાં વાક્ય આવ્યો કેમ આવ્યો બોલે આમાં વાક્ય આવ્યો વેર આવ્યો બે સેન્ટેન્સ બે વર્બ એક કનેક્ટ એટલે શું બની ગયો આ કોમ્પ્લેક્સ સેન્ટેન્સ કયો બની ગયો કોમ્પ્લેક્સ સેન્ટેન્સ Number 2, although he ran fast, he missed the train, he missed the train. Although he ran fast, he missed the train. And if you catch it, he ran fast, he missed the train, મિસ્ટર માય વર્ક થઈ ગયો વેન તમારો બીજો વર્ક થઈ ગયો બે સેન્ટેન્સ એક કનેક્ટિવ અને કયો કનેક્ટિવ કોમ્પ્લેક્સ કનેક્ટિવ અને શું કરી ગયો આ કોમ્પ્લેક્સ સેન્ટેન્સ કરી ગયો શું કરી ગયો કોમ્પ્લેક્સ સેન્ટેન્સ રાઈટ ફર્સ્ટ સેન્ટેન્સ વર્ક હાર્ડ સો દેટ યુ મે પાસ હવે જોશો આનો સેન્ટેન્સ મેં તમને કમ્પાઉન્ડમાં લખેલો તમને એક્ઝામમાં ક્લિયર કટ સાઈડમાં લખ્યું છે ચેન્જ ઇન્ટુ કમ્પાઉન્ડ ચેન્જ ઇન્ટુ કોમ્પ્લેક્સ અને એ ચિંતા કરવાની જરૂર નથી સમજાઈ ગયું તમને અચ્છા અહીંયા મેં લખ્યું ચેન્જ ઇન્ટુ કમ્પાઉન્ડ કોમ્પ્લેક્સ તો શું બની જશે સો ધેટ તમારો કનેક્ટિવ બની ગયો ફર્સ્ટ પાસ વર્ક આઉટ તમારો પહેલો સેન્ટેન્સ બન્યો બીજો યુનિટ પાસ તમારો બીજો સેન્ટેન્સ બન્યો આ બની ગયો તમારો કોમ્પ્લેક્સ પૂછવાનું બરાબર છે જોઈ લેજો